સેવીએ તો સાયલ સેવીએ નો સેવીએ ઓલા ખાડા ખુશિયા જેની ખુશી હોય બોલો જેની પા પણ આ રૂપા બાપાની વસ્તુ આટી વસ્તુ કહેવાય ટકરો લાવી ટકરો ખાય છે મળી કેમ ફેરું કર્યું છે કેમ નથી કર્યું એ તો તને ખબર છે વસ્તી ભાઈ હતા કઈ પૂછી અમે બધા સુખિયા નથી ભાઈ અમરસિંહ ગુડિયાર હતા ને ભાઈ એને ઘણી આમ હતી તેને નાનીસી દેવીના પારી ઋષિ નાનીસી મોટા કર્યા બોકડા ભાઈ હા કારણ કે મારી મને બહુ ગઈ થોડી અકાયા બાયાનો કાંઈ ભરોસો નથી અત્યારે ઘડી ઘડી ખુશી નથી હું ડાયલિસમાં જાઉં છું જો ડાયલિસમાં માલિકોનો પાસો આવ્યો નો આવ્યો પણ છેલ્લા સુવાસે મારી દેવીના દર્શન થઈ જાય તો મને હમણાં કેટલી મળી જાય मेरी વીણવા જાય છે હે જેમ બંગાર વીણવા જાય એમ વીણ તને જા જમાડી છો આ આના ભાઈ નથી માયા બિલગર નથી ધન દોલત અને આવડો ગરીબાઈ નો કરુકો
આવડિયા વસ્તી કારી મજૂરી કરી દેશે હો ઓ ભાઈ રૂપિયાની માલિકો દાડિયાની માલિકો જાય છે તને નથી ખબર પેટે બાદા બાદી કે બોલો નાની ઇન્ડિયા વાતે જે મેલી વજેથી માલિકો નાની વિડિયો હાલી એ બાબસ્તી કારી મજૂરી કરે મારી દેવી મરદાબ ભાગુજની દેવી મને મલાલે ગતી મડાલી મને મલાલે ગતી મડાલી મરો રાગનો મરો રાગનો મરો વિખાણો મરો રાગનો મરો વિખાણો મારી દેવી દુખની વાતો કે ડાલી કરવી મારી જગ્યા માં કવાની કોઈ વર્ષોની મારી વસ્તી અને બેટા આજ મારી વસ્તી મારી એવી ગીતી માથે આવો અને બેટા જો અહીંયા પોસો સાવા દો તો તમારું ઢાંકણું જો ઢોરાવા દો તેથી મને ભાગવતીની દેવીને ફોન લાગીને મારી ના વ્યાજ વટો કરી તારી મજૂરી કરી વ્યાજ વટો કરીને આ પૈસા લીધા છે પણ હું તો કહું છું મળી આ ગરીબના ભાગના માલિકો પર બા ભાગવતીની દેવી આવી ઓલે
પડે આ નોઆની વસ્તી છે હો એને તારી ગતિ ગતિની કાઈ ખબર પડતી નથી પણ ક્ષેત્રની તાબી માનતી નહીં કુવામાં ઉતારી વરત કાપતી નહીં પૂરી સાથી જિંદગી ધોરણની માલિકો ધૂળ નાખતી રેવાજો મારી વસ્તી હોશિયાર આવો મને પ્રભુજીની દેવીને ગમે નહીં મારી વસ્તી જોઈ છે મને તને ખાના રોહન વસ્તી માટે પૂછી તને દયા નો આવી પડે વસ્તી તો લીમડાના પાંચની કડવી હોય આમે બોલે આમે હાલે પણ વસ્તીને અવગણ કરતો જોઈ તારી બેબી ડાળ લાગવા જતી પર બાપ આપો બાગા ધર્મ તો એક જ છે ભાઈ પણ દુખિયા ક્યાં જાય ભાઈ પણ ધર્મ રહ્યું ને ભાઈ જીવાડી ઝઘડો માં છે ને મોટું અમૃતનું ઝાડ છે ભાઈ અને ઓળખવા વાળા આવી ગયા અને ભજવા વાળા આવી ગયા અને મનાવવા વાળા આવી ગયા ભાઈ જે આગળના વડવા હતા ને એને દેવી માયા કોઈ માયા માંગ્યો ધન દોલત કોઈ માંગી નથી મરી પણ ધર્મ માટે પોતાના દીકરા આડાને મેકવા પણ તો મેકી દેતા હતા ભાઈ પણ ગાવડા એના રચાય છે આ વાણી એની કહેવાય છે ભાઈ સુખિયા એ વાડી વાવી અમરીના સુખિયા એ વાડી વાવી એમાં દુખિયા ગયા સોડવા જેમ કરા મને લાગે
ભાઈઓ ઘણા પણ ભાઈઓમાં ભાવ ન હોય તો શું કામ હગું ઘણું પણ હગાની માલિકો ભાવ ન હોય આ તો ભાવની દેવી છે ભાઈ ધર્મ કયા આવે જીવને જમને બેને વાત આતા હોય છેલા છેલા સુવાસ હોય માયા ગલગત ગમે વેઠી હોય ને તોય ધર્મ પડે નહીં ભાઈ કારણ કે સુખે સાહેબી હારે દુઃખ વગરની દેવી મળે ક્યાંય બેહવાનો માયતમ ન હોય ને આમ ભાઈઓ મેલી દે આમ હગુ મેલી દે આમ પોતાનો દીકરા હોય ને તેને પારી વરીસી મોટા કર્યા ઈ બેલી લ્યા જાય જેવી માથે ઓરતો થાય હોય પર બાપ બાપુજી રે પોતાના દીકરા હતા ઈ રૂઠી ગયા કા તમારા બાપ ને મેલ્યો કા દીકરો ભલા ભલા તેથી જો બાઈના છોકરાનો આવ્યો હોય હે તેથી સતપોર હતો અતાર તો હળહળ કરજુક છે ઈ સમાની માલિકો જો બાઈના છોકરાનો કીધું આયલું હોય તો અતાર તો વિચાર કરો હા અતાર તો નામ નથી લેવાનું ભાઈ બાબા આ શિકારે જ આવ્યું છે पर बाप आगोजी के बेटा कोई के देखो મને હાલવાની હાલ નબરે બેન બેવાની ભાન નબરે ભલા મારા આપણા માથે દુઃખ શું છે દુઃખ તો મારા બાપ આગોજી માથે હતું ભાઈ કે બાબા આજ શિકારે જ આવ્યું છે अरे बेटा હું દેખું એવું નહીં હાલી એવું નહીં મને બેવાની ભાન નબરે હું શું આવી શિકારે આવ્યા કરું પણ બાબા તમે અમારા ભેરા હોય ને તો અમને એમ થઈ જાય અમારો બાપ ભેરો છે મારા બાપ ભાગોજીને ખબર નથી કે મારું પોતાનું પેટ એટલે ઈ ઉઠી ગયું છે પર બાપ ભાગુજી જાને ઈ તો વિશ્વાસી હતા ભાઈ ગાડાની માલિકો લઈ ધીરે ધીરે સૈત્ર વિશાખનો ધોમ તડકો દોહાના સતલની માલિકો ઉતારી નાખ્યો ભાઈ બંબોલી રહી ગઈ બંબોલીની માલિકો તો ધૂળ હતો ભાઈ બાપા પરસ લાગે તો બંબોલી પડી છે દોહાને મેલી હાલ સૈત્ર વૈશાખનો ધોમ તડકો પડ્યો દોહાને પાણીની ધકના લાગી જીવ જાય જીવ આવે જ્યાં બોલી લીધી હાથની મારી કોર જ્યાં મોઢે માંડી ને તા તો ધૂળ આવે ને પર બાપ ભાગુજીને મનની માલિકો ઓળખો થયો મરો પોતાનું પેટ રૂટી ગયો મરી દેવી મરી જાતી મને આસમાન લીધી મને
મને બાપુજીને બીજો ઓળતો નથી. મને ભાઈ મેલી રહ્યા ગયા, મને હગુ મેલી લીધું, એનો ઓળતો નથી મળી. પણ મારા પોતાના પેટ હતા ને ઈ ભઈતરા મારી જાતી જિંદગી મારા સેલા સેલા સુઆચા મારું મોત બગાડ્યું મારી દેવી મારી બાપુજીની સાકરીઓ લેખ્યા જાતિ જીતી અમારા ધોરણી માલિકો ધૂળ નાખવા બેઠી થઈ. હે આ વડવગડાની માલિકો આયા કોણ મારું ધણી કાગડા કૂતરા મારી માટીના પગ કરશે. પડ્યા તારી જીગા માથે મને ભાગવતીને માર્યો હતો મને ગતિ મળી જાય. પણ આ વદેશમાં લઈ જઈ મારું કમોતે પોત કરાવવા બેઠી થઈ ને. હે ભાઈ ઉઠી ગયા, હગુ ઉઠી ગયું, મારા દીકરા હતા એ ઉઠી ગયા. પણ આજ મારી ભાગવતીની દેવી તું ઉઠીને હાલી દીકરીને તું હારો હથોરો કરીને હાલી દીકરીને મારું દુબરું પાણી મીઠું પેલી કાટનારો પીણાને શું જાણે, વેદનાને શું જાણે. પણ ભલા માણસ જેના માથે વીતી હોય ને, જેને કાળજે ઘા લાગ્યા હોય એને ખબર હોય. હે દવાખાનાની માલિકો લઈ ગયા હોય, ભલા મારા ડોક્ટર રજા દઈ દીધી હોય તો એ બાપની દેવી માથે ઓળતો થાય હોય. હરી હરી ઘેરો કરીને મારો બનાવ્યો હોય અને મારો વિખાઈ થાય બાપની દેવી માથે ઓળતો થાય ભાઈ. પણ દવાખાનાની માલિકો જીવને સમને બહીને વાત આલતો હોય, છેલ્લા છેલ્લા શ્વાસ હોય. ડોક્ટર ગમેવા ફરી વઈરા હોય ને ભાઈ, પગથિયે સેડા હોય ને
પડા બેઠા કર્યા છે ભાઈ મારી દેવી રહી ને એ તો શાયર છે ભાઈ દવાખાનાની માલિકો દેવીનો બોલ જાય નહીં ભાઈ બાકી કઈ નહીં ચૂકો તો ખોટિયા થા ભાઈ એમાં આપણે ધર્મનો શું દોગ પણ ધર્મ કે એટલા પગલા ભરો એના માર્ગે સીધે સીધે હાલો ને તો ભલા માણસ કોઈ દુખી થાવ દેવીની કીધી કરવી પડે માણાની કીધી નહીં પણ એક દિન સમાજ માલિકો આ હુકલ કેવો કહેવાય ભાઈ આ દોરાની કોઈ ગણતરી કરતું નતું પણ ગણતરી તો દેવી કરાવે મારા બાપ આગળ મારા વેળા સાયા મારી દેવી ભાઈ કેટલી ફેર થઈ ગઈ હતી તો હજાર કરી દેવી આ મટેલી આવી હતી ભાઈ હા કેટલી ભાઈ ફેર હતી પણ દેવીનો બોલ જાય નહીં દેવી તો જીવાનો ઝઘડો કરો ભાઈ પછી અમારે રણછોડભાઈ ના કરે અમારા મનીષભાઈ ના અમારા રણછોડભાઈ ના મનીષભાઈ જીવ ભાઈ માથાની માલિકો ગાય છે હે દુઃખ જેને જોયા હોય ને વીતી હોય ને ખબર હોય જેને દવાખાનાની માલિકો ફકતે સડ્યા હોય જેને રાત જોઈ ન હોય જેને દી જોયો ન હોય દવાખાનાની માલિકો ભાઈ ખોખો ગણ બટકો રોટલો ખાવાય ન મળે ભાઈ હે જીવ આવે જીવ જાય ખાના માથે ગમે એટલા પૈસા નાખી માયા બિલ કે નાખી કોઈ બચશે નહીં પણ દેવી બોલી બેટા છોડિયા બેટા આવડો દુઃખ છે માથાની માલિકી વાઈટ છે ને બેટા બેટા બાપુજીની દેવી બાપુજીની દેવીની કીધી માથે હાલ બેટા અને અહીંયા જો કેન્સર જેવું રોગ છે જો પીર હાલી નો નીકળ્યું ને અને બેટા અહીંયા 360 તો કાન વ્યાજ અને બાપુજીની દેવી જો જુગે જુગનો જો પાયો નો પાડી દાવ અને મારી વસ્તીની માલિકો જો ટોસો થવા દો પૂરો ઠાકો નાખવા દો દીદી મારા નામનો કરો આવો સહજ બેટા મારી મીઠડા મેરા મનની ઉજડી મારી મીઠડા મેરા મનની ઉજડી તારી ગઈ વેરા જો પાછી નો મારી દઉં ને એ તારી મને ભાગોજીની દેવીને મને વિહીને ઓળખે કોને
ડુંગળી વસ્તીનો ટોળકો ખાય નથી પણ મારા ભરતિયા મારા સામલા મે દેવીએ બેટા આમાં રાખડી બાંધી છે હે અને બેટા તારો ગરીબાઈનો મને કડકો દે અને ઈબડો જો કડકો ખાય મારા બાવા છોકરાની માલિકો જો સદર મે એક ઢોલ અને બેટાજી અઢી વસ્તી છે ને તારી અને જો અઢી વસ્તીની માલિકો જો ટોસો થવા દઉં ને તેથી મને ભાગુજીની દેવીને મને મિહિરને ઓળખે કોણ બેટા હે ઉસિયારા તારી નથી ગતિની કાઈ ખબર નથી બાપનો સાયો હતો ઈ તો ગયો ગયો મારા જગતમાં મરકેનો તલદેવરી દેવી મારા તારા સિવાય મારો જગતમાં કોઈ તડી મેરા બાપ વાકુસલી દેવી રાધી દેવરીની માલિકો જે પેમોડો હતો ને ભાઈ એને આડુની માલિકો કરી હતી ભાઈ પણ એને મનની માલિકો એક જ ઓળતો હતો મારી પેમલાને તો કાલ આખો જપાઈ જાય છે પણ મળે આ મારી અઢી વસ્તી છે ને પણ અઢી વસ્તીની માલિકો ટોસો થવા દેતી હતી મારા બાપ લખા ભીમાની દેવી મરો રાગનો તડી મટી સની મરો રાગનો એ તડી મટી સની મરો બાપ કા ભીમાની દેવી સજન ડોક્ટર બની ગઈ છો મગર ડોક્ટરનો વકીલ બની ગઈ છો હે અને જલમટી પડી ગઈ હતી ને જલમટી પડી ગઈ હતી ને મળી ઈને તે નિર્દોષ છોડાયા છે મારા બાપ લખા ભીમાની દેવી અરે બેટા અરે મારા લખા ભીમાની દેવીને કોઈ મારી ડાય છૂટતા માંડે અને બેટા જો મારી ડાય થી જો છૂટતા હું જો ખાલી પડવા દઉં ને તેની જગતની માલિકો મને લખા ભીમાની દેવીને મને ગડે ભાવાની દેવીને ખોટ લાગી જાય દુખિયા હોય ને દુખિયા ક્યાં જાય ક્યાં દીના હુડા પડે કોઈને ભાઈના જોર હોય કોઈને હગાના જોર હોય પણ ઓલા હોય કલિયા હોય ડુગરા હોય હે ઈશાના કોણે બેઠા બેઠા કાહુના પાડે ભાઈ એને ધર્મ હાંભરે એને ભાઈઓ હાંભરે વજુટાણાનો સમય થાય ને મારા બાપ લખા ભીમાની દેવી માથે ઓરતો થાય અરે મારા પાઈખી વિના પગુડા છે હું પેમલો પર વ્યો જાવ છું મારી અઢી વસ્તી છે મારી અઢી વસ્તી મારી અઢી વસ્તીને તને બ્રાહ્મણ કરી જાવ છું
આ પેમલાની અડી વસ્તી છે ને અને પેમલાની અડી વસ્તીનો જો માળો વિખાવા દઉં ને પડે